નમસ્તે વિદ્યાર્થી મિત્રો, નોલેજ એકેડમી યુટ્યુબ ચેનલમાં હું અપેક્ષ પટેલ આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે પ્રકરણ 1 માં ઓક્સિડેશન અને રિડક્શન વિશે વિગતે અભ્યાસ કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, ઓક્સિડેશન એટલે શું? તો ઓક્સિડેશન એટલે કે જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન પદાર્થ ઓક્સિજન મેળવે અને હાઇડ્રોજન ગુમાવે તો તેને આપણે ઓક્સિડેશન પ્રક્રિયા કહી શકાય. તો અહીંયા હું તેની વ્યાખ્યા લખું છું. ઓક્સિડેશન એટલે શું? કે જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન પદાર્થ ઓક્સિજન મેળવે અથવા હાઇડ્રોજન ગુમાવે તો તેને ઓક્સિડેશન પ્રક્રિયા કહે છે. જેવી રીતે કે કાર્બન ઓક્સિજન વાયુની હાજરીમાં સળગાવવામાં આવે ત્યારે કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉદ્ભવે છે. તો કાર્બને ઓક્સિજન મેળવ્યો તો આ કઈ પ્રક્રિયા ઓક્સિડેશન પ્રક્રિયા કહી શકાય. એવી જ રીતે મેગ્નેશિયમને O2 સાથે પ્રક્રિયા કરવામાં આવે તો મેગ્નેશિયમ ઓક્સાઇડ, જ્યારે કોપરને ઓક્સિજન સાથે પ્રક્રિયા કરવામાં આવે તો કોપર ઓક્સાઇડ, કે જે કાર્બન, મેગ્નેશિયમ અને કોપર બધી બનતી હોય ત્યારે ઓક્સિજન મેળવે છે તો તેને આપણે ઓક્સિડેશન પ્રક્રિયા કહી શકાય. હવે તેના પછી આપણે જોઈએ રિડક્શન એટલે શું? તો રિડક્શન એટલે શું? તો આપણે જોયું કે ઓક્સિડેશન ની અંદર ઓક્સિજન મેળવીને હાઇડ્રોજન ગુમાવે તો રિડક્શન માં તેનું ઉલટું છે કે જ્યારે જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન પદાર્થ ઓક્સિજન ગુમાવે અને હાઇડ્રોજન મેળવે તો તેને આપણે રિડક્શન કહી શકાય. તો જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન પદાર્થ ઓક્સિજન ગુમાવે અથવા હાઇડ્રોજન મેળવે તો તેને રિડક્શન પ્રક્રિયા કહે છે. એટલે કે રિડક્શન કહે છે. તો તેના એક્ઝામ્પલ આપણે જોઈએ કે જ્યારે મેગ્નેશિયમ ઓક્સાઇડ કે જે હાઇડ્રોજન વાયુ સાથે પ્રક્રિયા કરવામાં આવે ત્યારે મેગ્નેશિયમ અને પાણી બને છે. તો આમાં આપણે જોયું કે જ્યારે હાઇડ્રોજન કે જે શું કરે છે, આપણે રિડક્શન ની અંદર ઓક્સિજન મેળવે તો એને આપણે ઓક્સિડેશન કહેવાય. પરંતુ જ્યારે મેગ્નેશિયમ કે જે ઓક્સિજન વાયુ ગુમાવે છે તો તેને આપણે રિડક્શન કહી શકાય. એવી જ રીતે કોપર ઓક્સાઇડ હાઇડ્રોજન વાયુની હાજરીમાં પ્રક્રિયા કરવામાં આવે ત્યારે કોપર અને પાણી બને છે. તો આમાં પણ તમે જોઈ શકો છો કોપર ઓક્સિજન ગુમાવે છે એટલા માટે તેને આપણે રિડક્શન પ્રક્રિયા કહી શકાય. હવે વિદ્યાર્થી મિત્રો, તેના પછી આપણે જોવાનું છે જો કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા દરમિયાન જો ઓક્સિડેશન અને રિડક્શન જો બંને એક સાથે થાય તો તેને આપણે રેડોક્સ પ્રક્રિયા કહી શકાય. તો તેના વિશે આપણે સમજીએ કે રેડોક્સ પ્રક્રિયા જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન ઓક્સિડેશન અને રિડક્શન બંને એક સાથે થાય તો તેને રેડોક્સ પ્રક્રિયા કહે છે. તો આપણે જોઈએ આમાં કે જ્યારે કોપર ઓક્સાઇડ કે જ્યારે હાઇડ્રોજન વાયુની હાજરીમાં સરખામણી કરવામાં આવતી ત્યારે કોપર અને પાણી મળતું. તો આપણે આમાં જોઈએ છીએ કે જ્યારે હાઇડ્રોજન વાયુ કે જે ઓક્સિજન મેળવે છે, શું વિદ્યાર્થી મિત્રો, ઓક્સિજન મેળવે છે તો તેને આપણે
ઓક્સિડેશન પ્રક્રિયા કહી શકાય. જ્યારે કોપર કે જે ઓક્સિજન ગુમાવે છે તો તેને આપણે રિડક્શન પ્રક્રિયા કહી શકાય. એવી જ રીતે આપણે જ્યારે મેગ્નેશિયમ ઓક્સાઇડ નું એક્ઝામ્પલ જોયું તો આપણે કે જે પણ હાઇડ્રોજન વાયુની હાજરીમાં સરખામણી કરવામાં આવે એટલે કે રાસાયણિક પ્રક્રિયા કરવામાં આવે ત્યારે મેગ્નેશિયમ અને પાણી બનતું, જેમાં મેગ્નેશિયમ ઓક્સાઇડમાંથી ઓક્સિજન ગુમાવે છે તો તેને આપણે રિડક્શન પ્રક્રિયા કહેવાય. જ્યારે હાઇડ્રોજન પ્રક્રિયા દરમિયાન ઓક્સિજન મેળવે છે તો તેને આપણે ઓક્સિડેશન પ્રક્રિયા કહી શકાય. એક્ઝામ્પલ કે ઝિંક ઓક્સાઇડ કે જે કાર્બનની હાજરીમાં પ્રક્રિયા કરવામાં આવે ત્યારે ઝિંક અને કાર્બન મોનોક્સાઇડ બને છે, જેમાં ઝિંક કે જે ઓક્સિજન ગુમાવે છે તો તેને આપણે રિડક્શન પ્રક્રિયા કહેવાય. જ્યારે કાર્બન ઓક્સિજન મેળવે છે તો તેને આપણે ઓક્સિડેશન પ્રક્રિયા કહી શકાય. તો આપણે વિદ્યાર્થી મિત્રો અહીંયા સમીકરણમાં જોયું જ્યારે કોપર ઓક્સાઇડ, મેગ્નેશિયમ ઓક્સાઇડ અને ઝિંક ઓક્સાઇડ કે જે શું કરે છે ઓક્સિજન ગુમાવે છે એટલા માટે એ પદાર્થોને આપણે રિડક્શન પદાર્થો કહી શકાય અથવા ઓક્સિડેશન કરતા પદાર્થો કહી શકાય. કે જે ઓક્સિજન આપે તેને ઓક્સિડેશન કરતા કહેવાય કાં તો રિડક્શન કહી શકાય. તેવી જ રીતે હાઇડ્રોજન અને કાર્બન કે જે ઓક્સિજન મેળવે છે તો તેને આપણે ઓક્સિડેશન પદાર્થ કહી શકાય અથવા રિડક્શન કરતા પદાર્થ કહી શકાય. એટલા માટે વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો કે રેડોક્સ પ્રક્રિયા એટલે શું? જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન ઓક્સિડેશન અને રિડક્શન બંને એક સાથે થાય તો તેને આપણે રેડોક્સ પ્રક્રિયા કહી શકાય. લોખંડનો કટાવો એ પણ એક રેડોક્સ પ્રક્રિયા છે. શું વિદ્યાર્થી મિત્રો? લોખંડનો કટાવો એ પણ એક રેડોક્સ પ્રક્રિયા છે. જો વિદ્યાર્થી મિત્રો તમને અમારો આ વિડિયો ગમ્યો હોય તો અમારી આ YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને તમારા મિત્રો સુધી શેર કરો.